हेलो फ्रेंड्स, हेल्थ टिप्स में तमारुं स्वागत है। आज आपणे हेल्थ टिप्सनी अंदर कफ विशेनी केटलीक जाणवालायक उपयोगी अने अद्भुत माहिती तमारी समक्ष लईने आव्यो छुं। मित्रों, घणी बधी वार आपणे कफ ए सांभळीए छीए तो खरा के कफ थयो छे, परंतु घणी बधी वार जाणता नथी के कफ ए शुं छे। खास करीने वरसाद एटले के ચોમાસું અને શિયાળો આ બંને ઋતુની અંદર કફનું પ્રમાણ વધારે થતું જોવા મળે છે। તેમાં પણ અત્યારે ચાલી રહેલા કોરોના વાયરસની મહામારીમાં ખૂબ જ સમસ્યા ઉત્પન્ન કરી શકે છે। હવે આજના વિડીયોની અંદર આપણે કફ શું છે, જો તે છે અથવા તો જો થાય તો તેના લક્ષણો આપણી બોડીની અંદર શું જોવા મળે છે અને ઉપરાંત તેના ઘરગથ્થુ કેટલા ઉપચાર છે કે જેના દ્વારા કફ ન થાય અથવા તો થયો છે તો તેને પણ તમે દૂર કરી શકો, એના માટે કેટલીક ટિપ્સ પણ લઈને આવ્યો છું। જો મિત્રો તમે પણ આ માહિતી મેળવવા માંગો છો તો આજના વિડીયોને ચોક્કસથી જોજો। આશા રાખું છું જરૂરથી તમને આ માહિતી ઉપયોગી પડી રહેશે। તો ચલો મિત્રો, આજની આ માહિતીને આપણે શરૂ કરીએ। ઘણી બધી વાર આપણને પ્રશ્ન થતો હશે કે આ કફ એ શું છે, શા માટે થાય છે અને તેને કેવી રીતે નિવારણ કરી શકાય। તો સૌપ્રથમ તો કફ શું છે? તો કફ એ એક પ્રકારનો જાડો અને ચીકણો એક પદાર્થ છે જે જ્યારે પણ થાય છે ત્યારે ગળામાં અથવા તો છાતીમાં કંઈક જામ થઈ ગયું હોય એવું આપણને માલુમ પડે છે। શ્વસન પ્રણાલીને સુરક્ષા આપવા માટે મ્યુકસ મેમ્બ્રેન કફ ઉત્પન્ન કરવાનું કાર્ય કરે છે। મ્યુકસ મેમ્બ્રેન એ આપણા મોં, નાક, ગળું, સાઇનસ અને ફેફસામાં જોવા મળે છે। સ્વાસ્થ્યની સ્થિતિ અનુસાર ઘણી બધી વાર તેના રંગમાં ઘણો બધા અંશે ફેરફાર થઈ શકે છે, જેમ કે લીલો, પીળો, સફેદ, ભૂરો, લાલ, ગુલાબી અને કાળો। આ જોઈ ગયા કે કફ એ શું છે અને તેનું આપણી બોડીની અંદર શું કાર્ય થાય છે। હવે ઘણા બધા એવા લક્ષણો છે કે જે કફ દ્વારા જોવા મળે છે, એટલે કે આપણી બોડીમાં જે છે અથવા તો થવાનો છે તો તેના લક્ષણો કયા કયા હોઈ શકે છે, અથવા તો જો કફ વધી રહ્યો છે તો તેના લક્ષણો આપણી બોડીમાં શું જોવા મળે છે। તો તેમાં સૌપ્રથમ તો ખાંસીની સાથે સાથે કફ પણ બહાર આવે છે। ઘણી બધી વાર ગળામાં કફના કારણે દુખાવો થાય છે, ગળામાં ખંજવાળ આવવી, છાતીમાં ચકરાવો થવો અથવા તો ગભરામણ જેવું થવું, ઘરઘરાટી થવી, ઘણી બધી વાર શ્વાસ લેવામાં તકલીફ પડવી, ઘણી બધી વાર ગંભીર સ્થિતિમાં કફનો રંગ પણ બદલાઈ જાય છે। આ લક્ષણો જો આપણી બોડીમાં જોવા મળે અથવા તો હોય તો તે કફના લક્ષણો છે, કફ છે અથવા તો થવાનો છે। હવે મિત્રો, આ જોઈ ગયા કે કફ શું છે અને તેના લક્ષણો શું છે। હવે કેટલીક ઉપયોગી માહિતી, જેમ કે કફ જો થયો છે તો તેને કેવી રીતે નિવારી શકાય અથવા તો કેવી રીતે તેને દૂર કરી શકાય, તેના કેટલાક ઘરગથ્થુ ઉપાયો પણ આપવામાં આવે છે। તો આવો તે જોઈએ। તો લસણ ખાવાથી ગળામાં જામેલો કફ એ દૂર થાય છે। જો તમને કફ થયેલો છે તો તમે લસણ ખાવા દ્વારા પણ કફને દૂર કરી શકો છો। ત્યારબાદ જો નાના બાળકોને કફ થયો છે તો તમે ગાયનું ઘી એ બાળકની છાતી ઉપર મસળવાથી પણ કફ દૂર કરી શકાય છે, અથવા તો કફની અંદર ઘણા બધા અંતે રાહત મેળવી શકાય। ત્યારબાદ મધની અંદર કાળા મરીને વાટીને અથવા તો કાળા મરીનું ચૂર્ણ નાખીને તેનું સેવન કરવામાં આવે તો પણ કફની અંદર ઘણી બધી રાહત મેળવી શકાય છે। ત્યારબાદ દૂધને ગરમ કરીને અથવા તો હુંફાળા દૂધની અંદર થોડી હળદર નાખીને પીવામાં આવે તો પણ કફની અંદર ઘણા બધા અંશે રાહત મેળવી શકો છો। ત્યારબાદ મિત્રો, દાડમના રસને ગરમ કરીને તેને જો પીવામાં આવે અથવા તો જો તેનું સેવન કરવામાં આવે તો ઉધરસ અને કફ ઘણા બધા અંશે રાહત મેળવી શકાય છે અને તેને દૂર પણ કરી શકાય છે। આમ આજના વિડીયોની અંદર આપણે કફ શું છે, તેના લક્ષણો શું છે અને તેના ઘરગથ્થુ ઉપાય કેટલા છે, કેવી રીતે તેને દૂર કરી શકાય છે, આવી તમામ ઉપયોગી જાણવાલાયક માહિતી જોઈ ગયા।
જો મિત્રો તમને આ માહિતી પસંદ આવી હોય, તમને લાગે કે આ માહિતી ક્યાંક ને ક્યાંક ઉપયોગી થઈ એવી છે, તો તમે વિડીયોને ચોક્કસથી બીજા સુધી શેર કરજો. તમને વિડીયો પસંદ આવ્યો તો વિડીયોમાં એક લાઇક કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારા નવા વિડીયોમાં મળીએ ત્યાં સુધી રજા લઈશું. ફિટ રહો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો અને સલામત રહો. ગુડ બાય.